बरोबर से जय हो। वाह क्या सीन है, वाह क्या सीन है। आग लगा दी, आग लगा दी, आग लगा। हेलो दोस्तों, जय श्री कृष्ण, जय स्वामीनारायण। આજના વિડિયોની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છીએ તરબૂચનું જ્યુસ મિત્રો। અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો અને આપણને બધાને ગરમી ખૂબ લાગે છે। સાથે સાથે માર્કેટની અંદર ટેમ્પા ભરીને લારીઓ ભરીને તરબૂચ આપણને જોવા મળે છે અને રોજે કરતા સસ્તા અત્યારે સીઝનમાં જોવા મળે છે મિત્રો। તો બધા આપણે તરબૂચ લાવીએ છીએ તો એમાંથી સારું એવું આપણે તરબૂચનું જ્યુસ બનાવવાનું છે જે આપણા શરીરની માટે પણ સારું છે અને સાથે સ્કિનની માટે પણ ખૂબ જ સારું છે મિત્રો। તો ચાલો આપણે તરબૂચનું જ્યુસ ફક્ત 2 મિનિટમાં બની જાય અને સારું એવું મસાલાની સાથે ટેસ્ટી, ચટાકેદાર અને લાજવાબ અને લઝીઝ તો બનાવવાની શરૂઆત કરી દઈએ। તો ચાલો મિત્રો। તો સૌપ્રથમ મિત્રો આપણે તરબૂચનું જ્યુસ બનાવી રહ્યા છે તો એની માટે સૌથી પહેલા મેં અહીંયા તરબૂચ લઈ લીધું છે। ત્યારબાદ એના નાના બારીક ઝીણા ટુકડા કરી લીધા છે મિત્રો। ત્યારબાદ આપણે જ્યુસની અંદર જે નાખવાની વસ્તુ છે એ આપણે જોઈ લઈએ તો સૌથી પહેલા ખાંડ લીધી છે 2 ચમચી, ત્યારબાદ થોડું મીઠું લીધું છે, ત્યારબાદ સંચળ પાવડર લીધો છે થોડો અને 1 ચમચી લીંબુનો રસ લીધો છે। આ બધી વસ્તુ અંદર મિક્સ કરવાથી ખાટું, મીઠું અને સરસ મજાનું આપણું જે તરબૂચનું જ્યુસ છે એ સારું એવું બનશે, સ્વાદમાં ટેસ્ટી અને બેસ્ટ। બરાબર, તો ચાલો આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ આપણે। સૌપ્રથમ મિત્રો આપણે તરબૂચનું જ્યુસ બનાવવા માટે મેં અહીંયા મિક્સરની જાર લઈ લીધી છે। એની અંદર આ તરબૂચના ટુકડા આપણે લઈ લેવાના છે। ત્યારબાદ અહીંયા લીંબુનો 1 ચમચી જેટલો રસ લીધો છે। ત્યારબાદ અહીંયા ખાંડ, સંચળ પાવડર અને મીઠું સ્વાદ અનુસાર લઈ લેવાનું છે। વાત તો સહી છે। હવે આપણે એમને મિક્સરમાં ક્રશ કરી લઈએ। તો ચાલો ઉનાળાની સીઝનમાં મિત્રો પેટને ઠંડક આપે એવું સરસ મજાનું તરબૂચનું જ્યુસ મિત્રો ચાલો આપણે બનાવીએ। જોઈને મિત્રો કેટલી સરસ મજાની આ વસ્તુ બની રહી છે મિત્રો, જોઈને જ આપણને મન થઈ જાય છે મિત્રો। તો વિડીયોને લાઈક કરવું જરૂરી છે મિત્રો। તો તૈયાર છે મિત્રો આપણું તરબૂચનું જ્યુસ। એને હવે આપણે ગાળી લઈએ। આની અંદર આપણે કોઈ પણ બિયા રહી ગયા હોય તો આરામથી નીકળી જાય। તો તૈયાર છે મિત્રો આપણું જે આ તરબૂચનું જ્યુસ છે તેને ગાળી અને આપણે તૈયાર કરી લીધું છે। હવે આપણે એમને ગ્લાસની અંદર સર્વ કરી દઈએ। સૌથી પહેલા આપણે બરફના ટુકડા લેવાના છે। તો મેં અહીંયા 2 થી 3 નંગ ટુકડા લઈ લીધા છે બરફના। તો મિત્રો આપણે અહીંયા બરફ લીધો છે અને સાથે આપણે અહીંયા તરબૂચનું જ્યુસ મિક્સ કરીએ છીએ। બરફ લેવાથી આ તરબૂચનું જ્યુસનું પાણી થશે। આપણે જે ખાંડ નાખી છે મોળું ન પડે એટલા માટે આપણે ખાંડ નાખી છે અને સાથે લીંબુનો, સંચળનો અને મીઠાનો જે સ્વાદ છે તે એકદમ જબરદસ્ત અને સારો એવો આવશે મિત્રો। તો તૈયાર છે મિત્રો આપણું તરબૂચનું જ્યુસ। નાનાથી લઈને મોટાને સૌ લોકોને પસંદ આવે એવું સરસ મજાનું તરબૂચનું જ્યુસ। તો ઘરે તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો। તો તૈયાર છે મિત્રો આપણું સરસ મજાનું તરબૂચનું જ્યુસ જે ઉનાળાની અંદર પેટની અંદર ઠંડક આપે એવું સરસ મજાનું તરબૂચનું જ્યુસ યમી, ટેસ્ટી અને સુપર ટેસ્ટી। જોઈને મિત્રો કેટલો સરળ અને ઈઝી તરીકેથી આપણે બનાવ્યું તરબૂચનું જ્યુસ મિત્રો। જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને સાથે સાથે કોમેન્ટ કરીને નીચે જણાવજો કે કેવું બન્યું છે તમારું તરબૂચનું જ્યુસ। તો ચાલો મિત્રો આપણે મળીએ એક નવી રેસીપીની સાથે નેક્સ્ટ વિડીયોમાં। જય સ્વામિનારાયણ।
અરે વાહ, એ ફટાકડી કોણ ને?